નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતની અંદર ગદ્ય 5 ગુણવતી કન્યા ભાગ 1માં આપને સ્વાગત કરું છું. આપણે ગદ્ય 5 ગુણવતી કન્યા એટલે ગુણિયલ કન્યા. ચાલો પ્રસ્તાવના તરફ નજર કરીશું. પ્રસ્તાવના જુઓ. સંસ્કૃત સાહિત્યમાં કવિ દંડી ગદ્યકાર તરીકે સુપ્રસિદ્ધ હતા. તેમણે 10 કુર્મા ચરિતમ નામનો ગદ્ય ગ્રંથ રચ્યો હતો. તેઓ કથાવસ્તુ કવિએ પોતે કલ્પેલું છે. 10 કુમારો નક્કી કર્યા મુજબ જુદી જુદી 10 દિશાઓમાં યાત્રાઓએ નીકળે છે. પોતપોતાની આ યાત્રા દરમિયાન જે કુમાર જે અનુભવો થયા હતા તે અનુભવોને વર્ણવતા 10 ઉચ્છવાસ આ ગ્રંથોમાં આવેલા છે. 6ઠા ઉપવાસમાં મંત્રગુપ્ત પોતાના યાત્રા અનુભવને વર્ણવે છે. એ દરમિયાન તે શક્તિકુમારનું એક આખ્યાન કહે છે. આ આખ્યાનને સંક્ષિપ્ત બનાવી સંપાદિત કરીને અહીં પ્રસ્તુત કરવામાં આવેલું છે. સ્ત્રી અને પુરુષ એ ગૃહસ્થ જીવનરૂપી રચનાના 2 પૈંડા છે, જેમાં રચના બંને પૈંડા આકારમાં બંને પ્રકારમાં એક સરખા હોવા જોઈએ. તેને ગૃહસ્થ જીવનરૂપી રચનાના પૈંડા બનતા સ્ત્રી પુરુષ પર આકાર અને પ્રકારના સરખો હોય તે જરૂરી છે. પ્રસ્તુત પાઠમાં નાયક શક્તિકુમાર પોતે ગુણવાન છે, તેથી તે પોતાની જેવી ગુણવતી કન્યાને પરણવા ચાહે છે. પોતાને જોઈએ એવા ગુણ કન્યાના છે કે નહીં તે શોધી કાઢવા એમને એક યોજના વિચારી છે. તે મુજબ તે કન્યા માત્ર એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓ બનાવી જમાડી શકે છે અને ગુણવતી છે એમ સમજાવવું એ પછી આવી કન્યાની સામે વિવાહનો પ્રસ્તાવ કરી જો સંમત થાય તો તેની સાથે લગ્ન કરીશ. મિત્રો, ગુણવતી કન્યાને મેળવવા માટે દેશ દેશાંતરમાં ભ્રમણ કરી રહેલા આ શક્તિકુમાર કાવેરી નદીના કાંઠે વસેલા કાંચીનગરમાં આવી એક કન્યા મળી આવે છે. આ કન્યા માત્ર એક પ્રસ્થ ડાંગરમાંથી પોતાની બુદ્ધિ પ્રતિભામાં બળે છે. વિવિધ વાનગીઓ તૈયાર કરે છે અને વાનગીઓ પ્રેમપૂર્વક જમાડી શક્તિકુમારને પ્રસન્ન કરી દે છે. આમ આ કન્યા શક્તિકુમારને પરીક્ષામાં ઉત્તીર્ણ થાય છે અને શક્તિકુમાર તેની સામે વિવાહનો પ્રસ્તાવ રજૂ કરે છે અને કન્યા આ સંમતિને તેની સાથે વિવાહ કરે છે. અને આ પ્રસ્તાવ રજૂ કરીને જે ગુણવતી કન્યા છે તે પ્રસ્તાવ રજૂ કરીને તેમના પુત્ર સાથે વિવાહ કરે છે. આ કથા શીખવે છે કે સાધનો ઓછા હોય તો પણ ગુણવાન માણસ પોતાની સાધનો ભલે ઓછા હોય પણ ગુણવાન માણસો હંમેશા બુદ્ધિ પ્રતિભાથી પોતાની ઈચ્છા મુજબ સુખ મેળવી શકે છે. અહીં આવા કર્તરી ભૂતકૃદંત કતવ્યતના રૂપો ધ્યાનમાં લેવાના છે. મિત્રો, આપણે ભાગ 1માં અહીં પ્રસ્તાવના જોઈ હવે આપણે પાઠ તરફ નજર કરીશું. પાઠમાં આવતા કેટલાય કૃદંતો પ્રકારો અને શબ્દના પરિચય તેમજ વગેરે ચર્ચા કરીશું. ભાગ 2માં આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, પાઠ તરફ આગળ વધીશું ત્યાર પછી આપણે અનુવાદ પણ જોઈશું. ચાલો પાઠ વિશે ચર્ચા કરીએ. કાંચીનગરે ધ્યાન આપશો. કાંચીનગરે શક્તિકુમારો નામ એક શ્રેષ્ઠ પુત્ર પ્રતિ વસતિ સ્મ સ યદા સ્વીકરસ્ય
જીવનસ્ય દ્વાવિશતિ મે સતિતમે વર્ષે પ્રવિષ્ટસ્તદા ચિંતામાપન્નઃ નાસ્તિ દારિવિહીનાનામ અનુરૂપ અનુરૂપગુણાદારાણામ નામ ચ સુખમ તત્કથમ ગુણવતી ભાર્યામ અહમ વેદી વિંદેયમ મિતિ. જુઓ ભાષાંતર જોઈએ કે કાંચીનગરે શક્તિકુમારો નામક એક શ્રેષ્ઠ પુત્ર પ્રતિ વસતી સ્મ. એટલે કાંચીનગરના શક્તિકુમાર નામનો એક સાહુકારનો પુત્ર રહેતો હતો. સહ યદા સ્વીકર્યોસ્ય જીવને દ્વાદિશતિ સ્મે વર્ષે પ્રતિષ્ઠતા ચિંતામાપન્ન નાસ્તિ. એટલે તે જ્યારે પોતાના જીવનના 22મા વર્ષ પૂર્ણમાં પ્રવેશ્યો ત્યારે ચિંતામાં પડ્યો કે શું છે કે ડારવિહીના એટલે પત્ની વગરના, ડારવિહીના એટલે પત્ની વગરના ચ સુખમ અને અનુરૂપ ગુણ તથસ્ય ગુણવતી ભાર્યામ એટલે પત્ની, અહમ વિંદેયતી એટલે પત્ની વગરના અને અનુરૂપ ગુણ વગરની પત્નીવાળાઓને સુખ હોતું નથી તો હું કઈ રીતે ગુણિયલ પત્નીને પ્રાપ્ત કરું. આ વિચાર શક્તિકુમાર નામના વ્યક્તિ પાસે આવે છે. કાંચીનગરમાં શક્તિકુમાર એક સાહુકાર હતા. તેમના પુત્ર જે છે તે 22મા વર્ષમાં પ્રવેશ કરે છે. જ્યારે શક્તિકુમાર એ ખૂબ જ ગુણવાન છે ત્યારે તે પણ ઈચ્છે છે કે મારી તેમના પુત્રની પત્ની એટલે કે ભાર્યામ ગુણવતી ગુણ્યલ કન્યામ તેઓ ઈચ્છે છે કે મને આ દેશ વિદેશમાં હું ભ્રમણ કરીને મારા પુત્ર હારું એક ગુણ્યલ કન્યા શોધીશ. આગળ જુઓ. તતઃ સ પ્રભુતઃ વિચાર્ય વસ્ત્રનાત્રે પિનલ્દ શાલિહી દારગ્રહણાય. ફરી જુઓ. તતઃ સ પ્રભુતઃ વિચાર્ય વસ્ત્રનાત્રે પિનઃ દ્રશ્ય શાલિહી દારગ્રહણાય વિવિધેના દેશાન અભમત. એટલે એકદા સહ કાવેરીતી પતને સ્માગત અત્ર સહકૃપે વિરલપુષણ કુમારીમેકાં અપશ્યત તસ્યાહ રૂપ સંબંધ વિભૂતઃ સો અચિંતયત આકૃષ્ટં મે હૃદયં આસ્થાં તદેતાં પરીક્ષા વિવાહ પ્રસ્તાવ કૃત્વા સત્યામ સંમતો ઉદ્ર હામી સહ તામ નિકષા સંગત્ય સવિનય આહ અસ્તિ તે કૌશલ્ય શાલી પ્રષ્ઠેન અન્ને સંપનાહાર મા ભોજીયતું. આગળ આપણે જોઈશું કે પછી ખૂબ વિચારીને તે કપડાને છેડે બાંધેલા ડાંગર લઈને પત્નીને મેળવવા માટે જુદા જુદા દેશોમાં ભટક્યો. એકવાર તે કાવેરી નદીને કાંઠે આવેલા એક નગરમાં આવી પહોંચ્યો. અહીં તેણે તે કૂવા પર આછા આભૂષણ ધારણ કરેલી એક કન્યાકુમારીને જોઈ તેને રૂપસંપત્તિને અંજાઈને એટલે કે રૂપને તે નિહાળીને આકર્ષણ પામીને તે ગયેલો અને તેને વિચાર્યું કે મારું હૃદય આમાં આકર્ષ્યું છે. કોણ છે શક્તિકુમાર એ પોતાના મન પોતાની જાતને કહે છે. તે વિચારે છે કે મારું હૃદય આમાં આકર્ષાયું છે કે મારું તેના પ્રત્યે રૂપ વિશે આકર્ષણ થયું છે તો આની પરીક્ષા કરીને વિવાહનો પ્રસ્તાવ મૂકીને
સંમતિ હોય તો હું તેને પરણીશ. મિત્ર, કાંજીનગરમાં શક્તિકુમાર નામનો એક સાહુકારનો પુત્ર રહેતો હતો. વિદ્યાર્થી મિત્રો, મારી ભૂલ થઈ છે કે કાંજીનગરમાં શક્તિકુમાર જેના વિવાહ કરવાના છે તે પુત્રનું નામ જ શક્તિકુમાર છે. તમે પિતા તરીકે તેને નામ ના ગણશો. તે શક્તિકુમાર જ એ દેશ વિદેશમાં ભટકીને તેમને એક ઘૂણિયલ કન્યા વિશે કાંજીનગરમાં મળી હતી. કાવેરી નદીના કિનારે તેમને આભૂષણ ધારણ કરેલી એક કુમારી તેને મળેલી હતી. તે પોતાની જાતમાં વિચારે છે કે મારું હૃદય આમાં આકર્ષાયેલું છે, તો આની પરીક્ષા કરીને વિવાહનો પ્રસ્તાવ મૂકીને સંમતિ હોય તો હું તેને હાથે પરણીશ. તો તેની પાસે જાય છે અને જઈને વિનયપૂર્વક બોલ્યો, તે આ કોણ બોલે છે? શક્તિકુમાર બોલે છે, શું તારામાં આ એક પ્રસ્થ ડાંગર વડે બનાવેલું ભોજન મને જમાડવાની કુશળતા છે? એટલે કે અસ્તિ તે કૌશલઃ શલી પ્રસ્થેન અનેક સમાપનાહારમ માં ભોજ્યતુ. એટલે કે તું મને એક પ્રસ્થ ડાંગર વડે ભોજન મને જમાડવાની કુશળતા છે તારામાં. પછી આગળ જો, તતઃ સા ઓમિતિ ઉક્તવા પ્રસ્થ માત્રમ ધાન્યમાદાય શ્રેષ્ઠી પુત્રસ્ય યાચનાનુસારમ કર્તુમ પ્રવૃત્તામ. એટલે એનું ભાષાંતર જુઓ. પછી તે હા એમ બોલીને પ્રસ્થ જેટલી ડાંગર લઈને સાહુકારના પુત્રની માંગણી મુજબ કરવા પ્રવૃત્ત થઈ ગઈ છે. મિત્ર, અહીં ચિત્રહાર જુઓ. કાંજીનગરે શક્તિકુમારો નામક એક શ્રેષ્ઠી પ્રવિષ્ઠિ સ્મ સહયદા સ્વીકાર્યસ્ય જીવને દ્વાદશે વર્ષે પ્રવિષ્ઠાનામ ચિંતામ્યહ નાસ્તિ દ્રાહીનામ અનુરૂપાન ધારાણામ ચ સુખમ તત્કૃત ગુણવતી કન્યા વિદેશ્યતી સહ તતઃ પ્રભૂત વિચાર્યા વસ્ત્રાને પિન્નશાલી દાર ગ્રહણાન વિવિધ દેશાન અભ્રમત એકદા સહ કાવેરી શક્તિન સમાગત્યે અત્રે તહ એક તત્રે કૃપેન વિબેન વિરેલભૂષાણામ કુમારીમેકામાં અપશ્યત તસ્યાહા રૂપદ સંપાદિભૂતઃ શૌર્ય ચિંતનયત આકૃષ્ઠમ હૃદયમ આસ્થામ તસ્ય મે પરીક્ષય વિવાહ પ્રસ્તાવ કૃત્વા સત્યામ સમતો ઉદ્ઘાહી સહ ત્વાં નિષ્ક્રયા સંગત્ય સવિનયઃ આહ અસ્તિ તે કૌશલ્યશાલી પ્રસ્થેન અન્ને અનેન સંપન્નાહારમ માં ભોજ્યતુ તતઃ સા ઓમિત કૃષ્ટ પ્રસ્થું ધાન્યમ શ્રેષ્ઠી યાચનાસુરમ કરતું પ્રવૃત્તા. મિત્ર, તમે આગળ જુઓ. સૌ પ્રથમ આપને ચિત્ર આપેલું છે. આ એક કુમાર છે, તેનું ચિત્ર તમે જોઈ શકો છો. તે શું કહે છે? તો તે કહે છે કે ડાંગરમાંથી શું નીકળે છે? મિત્રો, ડાંગરમાંથી ચોખા નીકળે છે. ચોખાનું તમને અહીં ડાંગર આપેલો છે. આપણે ડાંગર જોઈશું. ડાંગર તમે આવો આવે છે અને એમાંથી ચોખા મળીને તું ડાંગરમાંથી આમાં એમ કહે છે શક્તિકુમાર કે મને ડાંગરમાંથી તું વિવિધ વાનગી બનાવીને આપીશ. તો તેમાં પછી તે હા બોલી દે છે અને પછી તે પ્રસ્થ જેટલી ડાંગર લઈને સાહુકારના પુત્રની માંગણી મુજબ કરવા પ્રવૃત્ત થઈ જાય છે. મિત્ર, ડાંગરની વિવિધ વસ્તુઓમાં સૌ પ્રથમ તેમાંથી ચોખા મેળવીને તે અનેક વાનગી બનાવે છે. આગળ આપણે તેનું ભાષાંતર જોઈશું.
ततः सा बुद्धिमती कन्या तान शालीम प्रथमं आतेत तपवती ततः समास परिज्यां भूमेतान अदृश्या अनेन तुषे भयाम तंडुलाः पृथकः सज्जाता। એટલે આગળ જુઓ મિત્રો કે ततः પછી સા બુદ્ધિમતી કન્યા શાલ પ્રથમ આતિત તપસ્તી, એટલે પછી તે બુદ્ધિશાળી કન્યા એ તે ડાંગરને પહેલા તડકામાં સૂકવીને તપાવી, ત્યારબાદ તેને ડાંગર વડે સંપત્ત તો તમે સાંભળો અનુવાદ, કન્યાને ડાંગર વડે પહેલાં તડકામાં તપાવી, ત્યારબાદ ડાંગરનું ચિત્ર તમે અગાઉ જોઈ ગયા છો તેના આધારે આ ડાંગરનું ચિત્ર આપેલું છે। તો મિત્ર આગળ આપણે જોઈશું, ડાંગરને પહેલાં તડકામાં તપાવી, ત્યારબાદ તેને ડાંગરને સમતોલી એને ચોખા જમીન પર ખાડી આથી ફોતરવામાં તે ચોખા જુદા પાડ્યા। કોણ છે? એ ગુણવતી કન્યા કરે છે। મિત્રો ચોખા આપણે જોઈ ગયા, ચોખામાં તેને તંડુલહ, આગળ જો ભસંતર કે તંડુલહ સંપ્રાપ્ય સા તૃષ્ઠાભૂષણામ માર્જાભ્યામ સ્વર્ણકારાણામ વિશેષુ ધાત્રે અકશ્યત તસ્માત યતઃ ધનઃ મિલતિ તેન કાષ્ઠાને આહારમ ઇતિ ધાત્રી નિવેદતિ। એટલે કે ચોખા મેળવીને તેને ડાંગરમાં ફોતરવા ઘરેણામાંથી સાફ કરવા માટે સોનાની વેચવાની દાસીને કહ્યું, તેમાંથી જે ધન મળે તેને લાકડામાં લઈ આવજો એમ પણ દાસીને જણાવ્યું। દાસી એ લાકડા લઈને આવે, ત્યાર પછી તેને ચોખાને વારંવાર પાણીથી ધોયા અને ગરમ કરેલા પાણીમાં ચોખા નાખી દીધા અને થોડા વખત પછી ચોખા રંધાઈ ગયા અને પછી લાકડામાં પાણીથી થારેલા કોલસા અને જરૂરિયાતવાળા વાળાઓને મોકલીને જે ધન મળ્યું તે ધનથી તેને શાક ઘી દહી તેલ ખરીદ્યા। એને તેના વડે તેને એક વિવિધ વાનગીઓ તેના વડે તે અનેક વાનગીઓ તૈયાર કરી, જેમ કે આગળ આપણે જોયું કે ચોખા, અહીં રાઈસ આપેલો છે, રાઈસ આ રીતે તેમાં જોઈ શકો છો વગેરે, તેને અનેક વાનગીઓ તૈયાર કરી જે તમે આપેલા ચિત્રો દ્વારા સમજી શકો છો। જ્યારે ભોજન તૈયાર થઈ ગયું, મિત્ર આગળ તમે ધ્યાન આપશો, ધાત્રી કાષ્ઠીના આની વતી તંડુલના ચ સહ તંડુલાના અસ્કૃત જલેન પક્ષાલીવતી ઉષ્ણીકૃતે જલે ચ ના તાન પ્રક્ષીવતી ધાત્રી અપિશનાક કારણે તંડુલામ સિદ્ધા સજ્જાતા તતઃ ઇન્દ્રિનાની જલેન સમાયિત્વા કૃષ્ણગંધારિણી પમ તદીભ્યઃ પ્રેષિત્વા યત ધનમ લંબમ તેન ધનેન સાકીદૃતમ ધતી તેલ ચ કૃતવતી તેન ચ વિવિધાની વ્યંજનાની સમાપ્યુતઃ। તો મિત્ર તમે આગળ જોશો, આપણે ઘી તેલ વડે તેને ખરીદ્યા, તેમને ગુણવતી કન્યા જે છે તેને જરૂરિયાતવાળાને મોકલીને ધન મળ્યું અને ધનથી તે શાક ઘી દહી અને તેલ ખરીદ્યા અને તેના વડે તેને વિવિધ વાનગીઓ બનાવી। જ્યારે ભોજન તૈયાર થઈ ગયું, જ્યારે તે ભોજન તૈયાર થઈ ગયું ત્યારે તે કન્યા એ દાસી દ્વારા મહેમાનને પહેલાં સ્નાન કરવા જણાવ્યું, પછી સ્નાનથી શુદ્ધ થયેલ તે અતિથિ તેને પીવા માટે નાસ્તા સાથેથી ઘી સહિત ભાત અને ઘી સહિત ભાત અને બીજી બરી જેટલી વાનગીઓ આપણે જોઈ તેને આપેલી હતી। ઘણી બધી વાનગીઓ તમે ચિત્રહાર જોઈ શકો છો।
આ બધી વાનગીઓ તેને આ રીતે આપી. તો આગળ જોઈશું, સંપને આહારે શ્યા કન્યા ધાત્રી મુખેન અતિથયે પ્રથમં સ્નાતું નિવેદિતવતી તતઃ સ્નાયુશુદ્ધા તસ્મે અતિથયે સા પેયોપાહાર પૂર્વે ભોજનામ ધૃત સહિતમ ઓદન વ્યંજનમ અયચ્છત. તેથી તે ભોજન, જ્યારે ભોજન તૈયાર થઈ ગયું ત્યારે તે કન્યા દાસી દ્વારા મહેમાનને પહેલાં સ્નાન કરાવ્યું અને પછી તે સ્નાનથી શુદ્ધ થયેલ તેને અતિથિને પાણી, નાસ્તો આપી, ઘી સહિત ભાત, બીજી બધી વાનગીઓ આપી. પછી આગળ જોઈશું, મધ્યે મધ્યે સા ભોજન દિન વિવિધની પદાર્થાનામ વર્ણન કૃત્વા અતિથે ભોજનરૂપી ચીન અવધ્ય મુક્તિ સીત અવિધ અતિથોયો તયા તાંબુલ સ્યાતિ બલવા વ્યવસ્થા કૃતા એવ સ્વયં કીવા ગુણવ સંપદા પૃષ્ઠ પરિવર્તમીન ધ્યાનેન વિવિધાની વ્યંજનાની વિચરંતી વર્તી કન્યામ પ્રતિ સંપાકૃષ્ટ શક્તિકુમાર વિવાહ પ્રસ્તાવ કૃતવાન કન્યા સ્વીકૃતે પ્રસ્તાવ સા વિવિધ વિસ્મૃતિ સમાગત. તો મિત્રો ભાષાંતર જુઓ, વચ્ચે ખાદ્ય વાનગીઓ અને વિવિધ પદાર્થોનું વર્ણન કરી તેઓ અતિથિને ભોજન પ્રાપ્ત કરીને રુચિ વધારી હતી. તે મહેમાન ભોજન કરી રહ્યા છે ત્યારે તેને પાણીની વ્યવસ્થા પણ કરી આપી. આમ પોતાની ગુણ સંપત્તિ વડે માત્ર એક પ્રસ્થ જેટલી રાંગણની વિવિધ વાનગીઓ તૈયાર કરનાર તે કન્યા તરફ આકર્ષાયેલા શક્તિકુમારે તેને આગળ વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. જ્યારે કન્યાએ પ્રસ્તાવ સ્વીકાર કર્યો ત્યાર પછી તેને સાથે તે વિધિપૂર્વક વિવાહ કરીને તે પોતાના નગર કાંચીનગરમાં વિસ્થાપત સાહુકારના ઘરે થયા. મિત્ર આ રીતે પાઠ પૂર્ણ કરીએ છીએ. આમાં આ રીતે ગુણિયલ કન્યા મેળવી શકાય. મિત્રો આ શક્તિકુમારે તેની પરીક્ષા લીધી અને એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓ બનાવીને આપીને તેમને એક ગુણિયલ કન્યા પ્રાપ્ત થઈ ગઈ છે. મિત્રો હવે આપણે આનું ભાષાંતર જોઈ લીધું અને ભાગ બેમાં સ્વાધ્યાયના પ્રશ્નો પણ જોઈશું. આભાર મિત્રો.